તો જોવો, આ એક કુર્તી સિંગલ લીધી છે ને, તેની સાથે આ શેમાં ઉતારસ? તો ફ્રેન્ડ્સ છે ને બધા આવી ગયા છે જમવાનું, દિશા ભી આવી ગઈ છે, પિયુષ જી આવી ગયો છે, પછી દિશ તો ફરકો, પછી હું પણ આવી ગઈ છું. બેટ છે અહીંયા, રોટી એક કે સાગે, અને આ બધી વસ્તુઓ પણ લઈ આવ્યા છે જુઓ. ગુડ મોર્નિંગ ગાઈઝ, વેલકમ બેક ટુ ધ ચેનલ, રામ રામ અને જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું બધાનું મારા એક નવો વ્લોગમાં. તો કેમ છો, કે તમે બધા મજામાં છો? તો અત્યારે આપણે રેડી થઈ ગયા છીએ કમ્પ્લીટ, અને ડીશ પણ રેડી થઈ ગઈ છે, એટલે રોટીને રેડી થઈ ગઈ છે, અને વાગી ગયા છે 8:30. તો જો મારે અત્યારે તડકો કેવો છે, કેમ કે કાલે તો બહુ જ વરસાદ હતો, અને અત્યારે જોવો તડકો તમે કેમ. કાલે દિશા કેવું થયું નહીં, તમારે અહીં વરસાદ નહોતો ને અમારે હતો ત્યાં. ઓચિંતાનું વાતાવરણ બોવર પછી ચેન્જ થઈ ગયું, વરસાદ ચાલુ થઈ ગયો, બાકી કઈ હતું નહીં. હવે સાતમ આઠમ ઉપર ને નવરાત્રિ ઉપર કે છે કે આલાહી છે વરસાદ, ને જોઈએ આવે છે કે શું, તહેવાર ઉપર જ હવે આવશે. હા તો ચાલો પેલા નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ઓફિસે. અને કાલ સાંજનું મને થોડુંક સારું નહોતું, અવાજ પણ બે થોડોક એવો થઈ ગયો હતો, પછી તો કાલ વ્લોગનો એન્ડ કરતા પણ ભૂલાઈ ગયો અને એમને સુઈ ગયો હતો. આ અવાજ હજી એવો લાગે છે કે ભાઈ થોડો કામ સ્પીકર ફાટી નાખ્યું. તો ચાલો નાસ્તો કરી લઈએ, હાલ હાલ ફટાફટ ભૂખ લાગી ગઈ. નાસ્તો કરવા આવી ગયા છે, મમ્મી અહીંયા નાસ્તો બનાવે છે, પરોઠા બનાવી દે છે ને મમ્મી. જો 10:30 બાદ થઈ ગઈ છે અને ફ્રી તો ક્યાં ના થઈ ગયા છે, અને મમ્મી અહીંયા જૂના સોંગ સાંભળે છે. જો મમ્મીને બહુ ગમે ને મમ્મી જૂના સોંગ. તો મમ્મી તમે શોપિંગ કરી આવ્યા એ તો બતાવજો, શું શું લઈ આવ્યા. તો ચાલો ફ્રેન્ડ્સ હું તમને બતાવું કે મમ્મી શું શોપિંગ કરીને આવ્યા છે ને. તો અત્યારે શાકભાજી વાળો આવે છે ને, તો મમ્મીને શાકભાજી લેવાનું છે. શું લેવું મમ્મી? જોઈ લો પેલા, મરચા નથી, મરચા ને એવું નથી, મમ્મી કે લઈ લે. તો પેલા એ શાકભાજી લઈ લે, પછી હું તમને બધું બતાવી દઉં. ફ્રેન્ડ્સ મમ્મીએ છે તે શાકભાજી લઈ લીધું છે, રીંગણા અને મરચા છે તે બે લીધા છે. વાલ તો અહીંયા ફોલી રાખ્યા છે, વાલ રીંગણા અને બટેરાનું છે તે સાફ કરી નાખશું. ફ્રેન્ડ્સ અહીંયા મમ્મીએ બધી વસ્તુ છે તે કાઢીને રાખી દીધી છે, એ બધું લઈ આવ્યા. તો જોવો, આ એક કુર્તી સિંગલ લીધી છે ને, તેની સાથે આ લેગીસ છે તે લીધી છે, આ સિંગલ કુર્તી ને આ લેગીસ, અને આ તો આખી પેર જ છે. બતાવું હું તમને, અરે આ છે તે આખી પેર છે, ગ્રીન ચુની છે, અને આ કલર ડિફરન્ટ છે. આજ વખત મસ્ત કલર લઈ આવ્યો છે, લાઇટ આવો કલર મમ્મી પાસે હતો પણ નહીં. અને બીજી તો મમ્મી આ બે છે તે સાડી લીધી છે, લેરિયા ટાઈપ છે ને, બે સેમ જ છે, ખાલી કલર છે તે ડિફરન્ટ છે, એક પિંક છે ને એક આ છે. અને બીજું તો એને બંગડી ને બધું લેવાનું હતું તો એ લઈ આવ્યા છે, અને એક આ બટરફ્લાય લીધું છે. તો બસ આટલી શોપિંગ છે તે મમ્મી કરી આવ્યા છે, અને આ બધું જ તમને કેવું લાગ્યું તે મને કોમેન્ટમાં જરૂરથી ને જણાવજો. અને આ બે સાડીનું બ્લાઉઝ છે તે આ રીતનું કંઈક છે, ફ્લાવરની પેટર્ન વાળું છે, બેમાં આ જ રીતનું આવ્યું છે, પિંકમાં અને આમાં. ફ્રેન્ડ્સ આપણે જોઈ આવ્યા કે મમ્મી છે તે શું બનાવે છે. તો મમ્મી અહીંયા ભરેલા મરચા છે તે બનાવ્યા છે, તો તે કરી થઈ ગયા છે કે શું મમ્મી? હવે શાક ને બનાવવાનું છે, ખીચડી શાક ને એવું બધું શાક છે, બાલરીંગના ને બટેટા મેં તમને આગળ બતાવ્યું એ જ, અને ખીચડી થોડીક કરવાની છે, તો એ મમ્મી હમણાં કરી નાખશે. અહીંયા જો નાની વાછડી આવી છે, તો જો કે સરસ ક્યુટ છે. ફ્રેન્ડ્સ જો કે 12 વાગી ગયા છે ને, ઠીસકુ બેન ઘરે આવ્યા છે. નહીં ઠીસકુ રેડી થઈ ગઈ તું? શું કરસ? શેમાં ઉતારસ? કયો મોબાઈલ છે તાર પાસે? કયો છે? આઈફોન છે? તૂટી ગયો.
હેલો ગાઈસ, બનાવ્યો બનાવ્યો ભાઈ. કયો મોબાઈલ છે તારી પાસે? હા, તો એમાં શું કારણ લીધો તે મોબાઈલ? તો ચાલો જમવા તો બોલા બધાને. શું જમવાનું, શું બનાવ્યું છે? ના ના, જમવાનું બધું બનાવ્યું છે. જો રીંગણા બટેકાનું શાક ને એવું બધું છે. રીંગણા ખા બટેકા ને રીંગણા બટેટા વાલે. જો આ રહ્યું, જો રીંગણા બટેકા હે. તો તો તું તારો વ્લોગ બનાવવા પછી. તો ફ્રેન્ડ્સ ને બધા આવી ગયા છે જમવાનું. દિશા ભી આવી ગઈ છે, પિયુષ જી આવી ગયો છે, પછી દિશ તો ફરકો, પછી હું પણ આવી ગઈ છું. પછી જમવાનું બધું આવી ગયું છે. તો નાનો જમી લે. જો ફ્રેન્ડ્સ, મેં નવો મોબાઈલ લીધો છે. ત્રણ થઈ ગયા છે. ચાલો હવે થોડુંક મારું કામ છે તે બતાવી દઉં, અને પછી મારા કદાચ 99% મારા આપણે જે જૂનું લેપટોપ છે એમનું એમની બેટરી ખરાબ થઈ ગઈ છે. એટલે કદાચ બેટરી બદલાવવા માટે જુનાગઢ તકો છે. જોયો જે રીતે નક્કી થશે જુનાગઢ જવાનું થશે, તો આપણે અહીંથી અત્યારે જઈ આવશું. અત્યારે બધા કામમાંથી આપણે ફ્રી થઈ ગયા છીએ, અને પપ્પા પણ અત્યારે બપોર પછી આવ્યા હતા, પણ આવીને પછી પાછું એમ એવું હતું કે અમે બંને એક જ ગાડી લઈને આવ્યા હતા ઓફિસે, જમીને પછી એક જ ગાડી લઈને આવ્યા હતા. એટલે પપ્પાને પાછું, મમ્મીને અને પપ્પાને બંનેને બજારમાં જવું હતું, ઘણી બધી વસ્તુઓ લેવાની છે, કેમકે 7-8 આવે છે એટલા માટે. તો એ બધી વસ્તુઓ લેવા માટે જવું હતું, તો ગાડી એક જ હતી. પછી હું ને પપ્પા બંને ગયા, અને હું પાછી જોઉં કે આ સ્પ્લેન્ડર લઈને આવ્યું અત્યારે, કેમ કે હતી અમારી પાસે એક્ટિવા. એટલે એક્ટિવા ત્યાં પપ્પા ને મમ્મી બંને બજારમાં ગયા, એટલે મારે પાછો અહીંથી જવામાં તકલીફ થાય ને એ માટે હું ગયો ઘરે, અને પછી એક સ્પ્લેન્ડર લઈને પાછો આવ્યો. અને આમ પણ અત્યારે જોવો કે વાગી ગયા છે, 6:15 થઈ ગયા છે, અને પપ્પા તો મતલબ 3 વાગ્યાની આસપાસના ઘરે વયા ગયા છે એવું છે. એટલે મારે પણ થોડુંક કામ હતું, એવું બધું કામ કરતો હતો. એટલે ચાલો હવે જઈએ ઘરે, કેમ કે બધું હવે કમ્પ્લીટ કામ થઈ ગયું છે, અને આમ પણ અશ્વિનભાઈ પણ રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, અત્યારે 7 વાગી ગયા છે, અને મમ્મી ને લોકો જો ગામ માંથી આવી પણ ગયા છે. મમ્મી માં બેઠા છે, એ લોકો બધી વસ્તુ ઘટતી હતી શાકભાજીમાં, અને બીજું બધું લેવાનું હતું તો એ બધું લેવા ગયા હતા. તો જોવો અત્યારે બધી જ વસ્તુ લાવ્યા છે. શાકભાજી જોવો કેટલું બધું લાવ્યા છે, કારેલા, ચોરી, વાલ, વટાણા, ટમેટા, કોબી, આદુ, ને પછી માંડવી પણ લાવ્યા છે, અને આ બધી વસ્તુઓ પણ લાવ્યા છે. જુઓ આ શું, ચણા લોટનું શું બનાવવાનું છે? મંથાણ બનાવવાનું છે. તો એના માટે જો બેસન પણ લાવ્યા છે, કલર છે, એલચી, જાયફળ ને એ બધું લાવ્યા છે, આલમંડ પણ લાવ્યા, બદામ પણ. આ બદામ સારી આવે એમ કહે છે, એટલે આજ વખત આ લઈ આવ્યા છે બદામ. જોઈએ, ટ્રાય કરીએ કેવી આવે છે, કેમ કે આ બધા પલાળીને પછી સવારે ખાય ને તો બહુ સારું. એ માટે પછી અમે અત્યારે દરરોજ આ પલાળીને ખાઈએ છીએ, એ માટે પૌવાને પૌવાન મમરાને ચેવડો કરવો હશે ને મમ્મી, એટલા માટે આ ઝીણા જે ભૂંગરા આવે છે ને એને બધું લઈ આવ્યા છે. ચેવડાનો મસાલો એ તો આમાં નથી, જોઈ લઉં હમણાં. પછી હેન્ડવોશ ને એ બધું પણ લઈ આવ્યા છે, તો હું જોઈ લઉં. મમ્મી એમ કહે છે કે મમરાનો મસાલો પણ લઈ આવ્યા છે, તો આમાં દેખાણો નથી કે તો પહેલા હું જોઈ લઉં કે છે કે નહીં એ. તો ફ્રેન્ડ્સ, આ મમ્મી કહેતા હતા ચેવડાનો મસાલો છે, હાથીનો જે આવે છે ને એ લઈ આવ્યા છે. આજ વખત ટ્રાય કરીએ, ચેવડામાં નાખીને તો નાખતા નથી, પણ આજ વખત લઈ આવ્યા છે મમ્મી, તો ટ્રાય કરશું કે કેવો થાય છે તે. જોવો કે 8:30 વાગી ગયા છે, અને પિયુષ અહીંયા ટીવી જોવે છે. ટીવી જોતો તો પેલા મેં ગાડીમાંથી ઓલો આપણો LED બલ્બ હોય ને, લાઇટ જ નથી પડતી આપણે ઓલી
છે ને એમાં સ્પ્લેન્ડરમાં. પછી મેં અત્યારે એમાં એલઈડી ઓલી જૂની i20 નો આપણી જે એલઈડી કહી દીધી એ એમાં ઇન્સ્ટોલ કરી, પણ એમાં લાઇટ જ ન પડી પ્રોપર. મારી કોઈ ઓસરામ ની એલઈડી છે, એ હું તમને ક્યારેક બતાવીશ. ઓસરામ ની એલઈડી છે ને સીટી વાગે છે. મમ્મી પૂછે શેનું શાક કર્યું મમ્મી, હમણાં તો બહુ ગરમી થઈ છે એટલે આજે બહુ જ ગરમી થાય છે. નિધિ સર જમીન પછી ઓફિસે ગયા હતા ત્યારે મને કે મારે જવું છે, મને મૂકી જતો, હું એને મૂકી આવ્યો હતો. પછી પાછી આવી નથી એટલે મારા જે આજના ને મારે આજે પણ બજારમાં થોડું કામ હતું એ પણ થયું નથી એટલે હવે કાલે બધું કામ પતાવી આવશું. દિશા તારે નથી જવાનું કઈ કપડાં બપડાની ખરીદી કરવા? નથી જવું? સાતમ ઉપર દિવાળી ઉપર લઈ લેશું, સાતમ ઉપર આમાં ક્યાંય જવાનું. ફ્રેન્ડ્સ એમાં આવું છે કે અમારો ક્યાંય સાતમ આઠમ ઉપર જવાનો પ્લાન હજુ થયો નથી. એક જગ્યાએ પ્લાન કરતા હતા પણ હવે એ પણ શક્ય નથી થાય એમ, કેમ કે થોડુંક કામ છે ને એવું બધું છે એટલે એ તો તમને હું આગળ કહીશ. જોઈએ હવે એટલા નજીકમાં તો ક્યાંક જશું જ, એકાદ દિવસમાં સવારે જઈને સાંજે પાછા આવી જાય એ રીતે તો કંઈક ટ્રીપ પ્લાન કરશું, પણ બહુ દૂર જવાય એવું કંઈ હમણાં પોઝિશન નથી એવું છે એટલે ચાલો કંઈ વાંધો નહીં. હવે જોઈએ તમે વિડીયોમાં કન્ટિન્યુ બની, વિડીયોમાં શું એટલે વ્લોગમાં આપણે ડેલી જોજો. હા જો ક્યાંય જવાનું થશે તો તમને નેક્સ્ટ બધા નેક્સ્ટ જે પાર્ટ આવશે જે નેક્સ્ટ વ્લોગ આવશે એમાં તમને ખબર પડી જશે, નહીતર પછી ના નહીં ગયા હોય એમ, નહીતર પછી અહીંયા ઘરે. અને મેળો પણ છે એટલે પોરબંદર પણ મેળો છે, રાજકોટ પણ છે, પણ તો દિશા ત્યાં ક્યાંક જશું બેમાંથી એક જગ્યાએ એવું કંઈક કરશું. ફ્રેન્ડ્સ મેળામાં જશું કેમ કે મને બહુ ભીડભાડવાળી જગ્યામાં બહુ ઓછું ગમે, વધારે ન ગમે. નહીં તને તો ગમે દિશા? દિશાને તો મેળો બહુ ગમે પણ મને બહુ ભીડભાડવાળી ટ્રાફિકવાળી જગ્યા હોય ને એવી ન ગમે મને તો. આમ એકદમ નેચરલી વાતાવરણ હોય એકદમ એવી જગ્યામાં બહુ મજા આવે દિશા. આમાં આમ આપણે આમ એક દરિયા કિનારે બેઠા હોય, દરિયા કિનારે બેઠા હોય આવો અને સનસેટ થતો હોય બહુ મસ્ત. જોકે મને કેમ્પિંગ કરવાનો પણ બહુ જ શોખ છે તો એવું એવો પણ કંઈક પ્લાન કરશું કેમ્પિંગનો. કેમ્પિંગનો તો બહુ ઘણા ટાઈમથી મને વિચાર છે કે ભાઈ કે આપણે કેમ્પિંગ સ્ટાર્ટ કરીએ. હે એનો કંઈ મેળ આવતો જ નથી, કેમ કે કેમ્પિંગમાં એવું થાય ફ્રેન્ડ્સ કે કેમ્પિંગ કરવા જવું હોય ને તો ત્યાં કંઈ એકલા ન જઈ શકીએ, કોઈ સાથે કે એક બે ગાડીઓ આપણી સાથે હોય અથવા તો ચાર પાંચ જણા હોય તો આપણે કેમ્પિંગ કરી શકીએ. કેમ કે આઉટસાઇડ લોકેશન ઉપર જવાને આપણે કેમ્પિંગ કરવાનું છે, ઘર બની ઘરની અગાસીએ તો જઈને કેમ્પિંગ કોઈ નથી કરાતું, નહીતર તો આપણે ત્યાં જઈને કેમ્પિંગ કરીએ બરાબર ને બીજા, નહીતર તો ક્યાં કરીએ? અથવા તો અહીંયા આપણે કંઈ બહાર જઈને હોટલે પાર્ક કરીને ગાડી ત્યાં કંઈક ટેન્ટ વેન્ટ નાખીએ ને કંઈક કેમ્પ કરીએ એવું તો ન કરવાનું હોય, પણ કંઈક નેચરલ જગ્યા હોય આમ કાંઈ ત્યાં વસ્તુ કાંઈ અવેલેબલ ન હોય એવી જગ્યાએ કેમ્પ કર્યો હોય તો બહુ મજા આવે. કાંઈ લાઇટની વ્યવસ્થા ના હોય, કાંઈ જમવાની વ્યવસ્થા ના હોય એવી જગ્યાએ જ્યાં કેમ્પ કરો ને ત્યાં મજા આવે કે તમને ફૂલ મતલબ કે ફૂલ સુવિધાઓથી લેસ હોય, કાંઈ પણ મોબાઈલના નેટવર્ક ના આવતા હોય એવી જગ્યા હોય ને તો ફ્રેન્ડ્સ બહુ મજા આવે. એમાંય બે ચાર દિવસ મોબાઈલ નેટવર્ક ના હોય, જોકે આપણે તો મોબાઈલ નેટવર્ક ના આવે તો વ્લોગ પણ અપલોડ ના થાય ને એવું ના થાય,
પણ આ તો જોકે બહુ મજા આવે એવી વસ્તુમાં કે આખી આપણા દુનિયાથી ક્યાંક મસ્ત એવી શાંતિવાળી પીસ મળે એવી જગ્યા ઉપર પહોંચી ગયા છીએ ને એવું લાગે. તો ક્યારેક એવો ગોઠવશું પ્લાન. તો ચાલો એડિશા હવે સુઈ જાય, એમ પણ 10 થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. તમે ફ્રેન્ડ્સ તમે લોકો કોમેન્ટ જરૂરથી કરી નાખજો, કેમ કે કેમ્પિંગના આપણા વિડીયો તો હું પ્લાન કરું એમ, જોકે કોમેન્ટો ભરી ભરીને આવવા દેજો તો આપને ખબર પડે કે ભાઈ કેમ્પ કરવો કે નહીં. તો વહેલી તકે કેમ્પ તો કરવાનો જ છે, પણ આપણે એ પ્લાન વહેલી તકે કરીએ એમ. તો ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ અને મળીએ હવે સીધા આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો તમને આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, અને સાથે સાથે બેલ આઇકન દબાવજો જેથી કરીને તમને અમારા નવા નવા વિડીયો સૌથી ને પહેલાં મળતા રહેતા. ચાલો ફ્રેન્ડ્સ, ગુડ નાઇટ, રામ રામ, જય શ્રી કૃષ્ણ એન્ડ બાય બાય.